તરીકે મારી આગળ પ્રતિષ્ઠાનો એટલા માટે નાનકડો પ્રયાસ છે. એક બેન તરફથી રમાપીની આરતીમાં ₹500 એક આપવું. બોલો રમાપી. આપણે ઘણી વાર એમ કહે કે મોગલ માની એની વાત કરતા હોય. મોગલ મારો ધીંગો ધણી, મોગલ માને બાપ, મારી હાજા તાજા હોય ને રાખજે. આ બધો છે મારી મોગલનો પ્રતાપ. એમ ઘણી વાર આપણે એમ કે આવું બધું જોયું હોય, પણ એમ કહેવાય કે અમે ચારણો પહેલેથી જ પક્ષપાતી માતાજીને પૂજતા આવ્યા છે. તો કઈ કારણ તો હશે ને, એમણે તો ન પૂજે. કારણ કે અત્યારે આપણે જોઈએ તો દાદો શિવ સોમનાથમાં બેઠો, કે જયારે રાવણ એને આવ્યો અને તાંડવ કરવા માંડ્યો, અને ત્યારે જે તાંડવનું એમ કહેવાય કે રાવણે 10 મુખાંતક રાવણ એ વર્ણન કરતો હતો. પણ કેમ? જટાદવી ગલત જલત પ્રવાહ પાવી કસ્તરે ગલે વલમ જલમ પિતામ ભુજંગ તુંગ માલિકામ દમટ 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 દમન વિનાદવત દમર વયમ જકાર ચંદ્ર તાંડવમ તનો પુનઃ શિવ શિવમ જટા જટાંગ સત્રવક મંદિની પનિર્જરી વિલોલલે જીવલ્લલે વિરાજમાન મૂર્જરી જગત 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 વલ્લલા કપટ પાવકે કિશોર ચંદ્ર શેખરે રતિ પ્રતિક્ષણ એમ કહે કે આવો દાડો સોમનાથ. પણ અહીંયા અત્યારે એમ કહેવાય ને કે ગમે ત્યારે હુમલાખોરી થાય અને અહીંયા આપણે એમ કહેવાય ને કે સૈનિકો રાખવા પડે. આવી રીતના તો કે રામ અયોધ્યામાં અહીંયા પણ આપણે જોઈએ તો કે અત્યારે ફોજું છે. અને બીજું તો કે કૃષ્ણ એમ કહેવાય કે જ્યારે શંભુપુરીજી મહારાજ એમ વર્ણવતા હોય અને કે અસાદ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દદુકારમ મયુરકારમ તડકાતારમ વિસ્તારમ નાનલી સમારમ વ્યાસપારમ નંદકુમારમ નિખ્યારી કહેરાદે પ્યારી મે બલિહારી ગોકુળિયાઓ ગિરધારી ને જીને ગોકુળિયાઓ ગિરધારી. એમ કહેવાય કે દાદો શિવ, શંકર, રામ, કૃષ્ણ આ બધે એમ કહેવાય કે જ્યારે ફોજું મૂકવી પડે પાકિસ્તાનના બલુચિસ્તાનની માલપા બેઠી મારી માં હિંગળાજ એમ કહેવાય એક પણ ફોજ ન હોય અને કોના બાપની તાકાત છે કે બલુચિસ્તાનની માલપા બેઠી મારી માં હિંગળાજ એના છતરની મારી પાસે એમ કે આંગળી કરે અમે જો એની સામે ઊંચી હાથ કરે અને એના હાથના કોડિયા કાઢી જો એની સામે ન રમે તો મારી માં હિંગળાજ ન કહેવાય. અને આટલા માટે જ એમ કહેવાય કે મારી માં અમે પહેલેથી જ ચારનો પહેલેથી જ પક્ષપાતી ચારણ એક શરણી ત્રણ લીધું. અંતે માતાજીને યાદ કરતા જગમાર ધડડડ હોત હડડડ ગડડ ના દે ગડગડી કમઠ કડડડ થંભ થડડડ ચોપતી સિંધે ચડી અરકંત નેજા કંઈક ફડડ હડડ નાડડ હડડે સોનલ સમાજા બ્યોમ બાજા ખપર ગાંડા ખડખડે ખપર ખાંડા ખડખડે.